પંચમહાલ હાલોલના ગાયત્રી પ્રસૂતિ ગૃહ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીને કારણે નવજાત શિશુ અને તેની માતાનું મૃત્યુ. પ્રાપ્ત માહિતી મુજબ હાલોલના ત્રિકમપુરા ગામની મનીષાબેન રાજેશ ચૌહાણ ઉંમર 21ની ગર્ભવતી થતા છેલ્લા 9 મહિનાથી હાલોલની ગાયત્રી પ્રસૂતિ ગૃહ હોસ્પિટલમાં દવા ચાલતી હતી. ગત રોજ મનીષાને પ્રસૂતિનો દુખાવો ઉપડતા ગાયત્રી હોસ્પિટલમાં લવાઈ હતી, જ્યાં તેની નોર્મલ પ્રસૂતિ બાદ પુત્રને જન્મ આપ્યો હતો. પ્રસૂતિ બાદ મનીષાને રક્તસ્ત્રાવ શરૂ થયો હતો, તો બીજી તરફ નવજાત બાળકની તબિયત પણ લથડતા તેને વડોદરા રીફર કર્યો હતો. તે દરમિયાન મનીષાની પણ તબિયત વધુ ખરાબ થતા તેને પણ વડોદરા રીફર કરાઈ હતી. દરમિયાન સાંજે નવજાત બાળકનું અને મોડી રાત્રે મનીષાનું પણ મોત નિપજતા પરિવાર પર આબ તૂટી પડ્યું હતું. સતત 9 મહિના સુધી હાલોલની ગાયત્રી હોસ્પિટલમાં નિયમિત ચેકઅપ કરાયા બાદ પણ માતા પુત્રના મોત નિપજતા પરિવારજનોએ હોસ્પિટલના ડોક્ટરની નિષ્કાળજીને લીધે જ બંનેના મોત થયાના આક્ષેપો પોલીસ સમક્ષ કરી ડોક્ટર અને કસૂરવારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા પોલીસ અને મીડિયાને જણાવ્યું છે. બીજી તરફ હાલોલ શહેર પોલીસે હાલ અકસ્માત મોતની નોંધ કરી મૃતદેહનું પેનલ ડોક્ટરો દ્વારા પીએમ કરાવવા મૃતદેહને રેફરલ હોસ્પિટલમાં લવાયો હતો. પીએમ શરૂ થાય તે પહેલા જ રેફરલના ડોક્ટરોને કોઈ શંકા જતા પીએમ અટકાવ્યું હતું અને પીએમ માટે મૃતદેહને વડોદરા સયાજી હોસ્પિટલમાં લઈ જવા પોલીસને જણાવતા રાત્રે મૃતદેહને વડોદરા લઈ જવાની તજવીજ હાથ ધરાઈ હતી. ઘટના અંગે અનેક સવાલોએ સ્થાન લીધું છે. મારી બહેનની 9 મહિનાથી ગાયત્રી હોસ્પિટલમાં દવા ચાલતી હતી. હાલોલના ત્રિકમપુરાની મહિલાની ગાયત્રી હોસ્પિટલમાં પ્રસૂતા બાદ નવજાત બાળક અને માતાનું મોડી રાત્રે વડોદરા હોસ્પિટલમાં મોત નિપજતા પોલીસે અકસ્માત મોતની નોંધ કરી પીએમ માટે હાલોલ રેફરલ હોસ્પિટલમાં મૃતદેહને લવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃતદેહનું ફોરેન્સિક મેડિકલ ટીમ દ્વારા પીએમ કરાવવાની જરૂર હોય મૃતદેહને વડોદરા સયાજી હોસ્પિટલમાં લવાયો છે, જ્યાં ફોરેન્સિક મેડિકલની પેનલ ડોક્ટર ટીમ દ્વારા પીએમ કરવામાં આવશે. રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું સ્થાનિક અધિકારી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટર નવનીતભાઈ ગોહિલ, હાલોલ, પંચમહાલ. ગઈકાલે મારી ભાભીને સવાર દરમિયાન થોડું દુખાવો થતા સવારમાં હાલોલ ગાયત્રી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. બપોરના ટાઈમ પર એમને શું કે નોર્મલ ડિલિવરી થઈ. ડિલિવરી થયા બાદ એ લોકોએ છોકરાને એવું કહ્યું, છોકરાનો જન્મ થયો. થોડી વાર થઈ પછી એ લોકો કે છોકરાની તબિયત થોડી કે શ્વાસ લેવામાં તકલીફ પડે છે કે તમારે દવાખાનું લઈ જવું પડશે. તો મારી મમ્મી લોકોને ક્રિષ્ના હોસ્પિટલ બાળકોને હોસ્પિટલમાં લઈ ગયા. તો ક્રિષ્ના હોસ્પિટલમાંથી રેફર કર્યો કે વડોદરા લઈ જવું પડશે. હવે આ લોકો ક્રિષ્ના હોસ્પિટલમાં ત્યાંથી આવે છે ત્યાં પહેલાં તો ડૉક્ટર સાહેબે એમ્બ્યુલન્સ બોલાવી લીધી ભાભીને ત્યાં વડોદરા જવા માટે. અમને ખુદને ખબર નથી કે શેના માટે એમ્બ્યુલન્સ બોલાવી, અમને ખબર હોવી જોઈએ ને. અત્યારે ડિલિવરી રૂમમાં લઈ ગયા એ લોકો. પણ હવે મારા મમ્મી એ લોકોને નથી કે એમની જાતે કીધું કે એમની ફરજ આવે છે કે એ લોકોએ કે ડિલિવરી કરતાં પહેલાં ઘરના સભ્યોને કોઈને જાણ કરવી જોઈએ કે તમારા છોકરીને દુખાવો ઉપડ્યો છે. બરાબર છે, અંદર બોલાવતા એમને કહેવું જોઈએ ઘરના માણસને વ્યક્તિને કે આ અંદર લઈ જવું પડશે. બરાબર, ત્યારબાદ એ લોકોએ ડિલિવરી કરી. ત્યારબાદ એ લોકો ડૉક્ટર સાહેબ 108 એમની જાતે બોલાવી, અમને ખબર નહીં કે શેના માટે બોલાવી. તો મારા કાકી છે એમને પૂછ્યું કે શું થયું એમ. કંઈ નહીં કે નોર્મલ તપાસ કરવાની છે કે એમ ચેક કરાવવા જવા. ચેકઅપ કરાવવા સમજાવો, ચાલો વડોદરા ચેકઅપ કરાવવા. ચાલો આટલું મોટું દવા પણ 9 મહિનાથી રેગ્યુલર રીતે દવા ચાલતી હતી એ લોકોની. બરાબર છે, ચેકઅપ કરવા માટે વડોદરા SSG હોસ્પિટલમાં. SSG હોસ્પિટલ એક સરકારી હોસ્પિટલ છે. બરાબર છે, અમે 9 મહિનાથી પૈસા ખર્ચીએ છીએ. શેના માટે ખર્ચીએ છીએ? બરાબર છે, 9 મહિનાથી અમે પૈસા ખર્ચીએ છીએ. તો બી અમને કોઈ યોગ્ય શું કહેવાય, તપાસ કરી કે નહીં કરી? એ લોકો ત્યાં વડોદરા લઈ ગયા. વડોદરા લઈ ગયા પછી ડૉક્ટર સાહેબ જાતે બેસી ગયા હતા. ડૉક્ટર સાહેબ કે હું સાથે નહોતો ગયો પણ મારો ભાઈ લોકોને ગયા. ડૉક્ટર સાહેબ કે અંદર ઓપરેશન થિયેટરમાં પહી ગયા. કોઈની સહી લીધા વગર અંદર ઓપરેશન થિયેટરમાં ગાલે એટલું તો મને જાણ છે કે શું કહેવાય, કોકને આ માટે કરીએ આ વસ્તુ છે તો કોકની સહી તો લેવી પડે. ઓપરેશન થિયેટરમાં ગાલતો પહેલાં આ લોકોને કંઈ જણાવવા ડાયરેક ઓપરેશન થિયેટરમાં ગાલી દીધું. થોડી વાર પછી અમને ખબર પડી કે મારો શું કહેવાય ભત્રીજો એક્સપાયર થઈ ગયો. લઈને ઘરે આવ્યા, અમે વિધિ એની પૂરી કરી. પાછા લોકો મારા ઘરેથી બધા પાછા વડોદરા ગયા. રાતે 2 વાગ્યા પછી ઓટોમેટિક એક્સપાયર થઈ ગયા. ડૉક્ટરે એટલું આશ્વાસન આપ્યું હતું કે સવાર સુધી કંપની સારું થઈ જશે એમ. એટલે અમારે બ્લડની 15 બોટલ અમે અર્જન્ટલી સેટિંગ કર્યા. તો 15 બોટલને શું કહેવાય, એટલું બધું બ્લડ સર્ક્યુલેશન કઈ રીતે થયું એમ. હવે એને યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવાની અપેક્ષા રાખીએ છીએ સરકાર સાથે અને પોલીસ સાથે પણ. અમે એવું વિચારીએ છીએ કે મતલબ મિલીભગત ના થાય, પોલીસવાળાને બી આવી આજીદી છે.
પૂરેપૂરો ડોક્ટર ને કસુરવાર માનીએ છીએ કે એમની જવાબદારી છે, ફરજ છે કે અમને આ વસ્તુ થયું, ચલો અહીં કઈ પ્રોબ્લેમ થયો, તઈ રેફર કર્યા, સેના માટે રેફર કર્યા, અમને ખબર હોવી જોઈએ ને. એમની સામે શું કાર્યવાહી થઈ? કાયદેસરની કાર્યવાહીની અપેક્ષા રાખીએ છીએ અમે પોલીસ સાથે પણ, સરકાર સાથે પણ કાયદેસરની કાર્યવાહીની અપેક્ષા રાખીએ જ છીએ. શું નામ તમારું?